હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સૌપ્રથમ તો દિવાળી પર્વની આપ સૌને શુભકામના. વર્ષમાં એક જ વાર બનાવાય તેવી મીઠાઈ એટલે કે દિવાળી આવે અને ઘૂઘરા ના યાદ આવે એવું તો બને જ નહીં. આપણે ગુજરાતીઓને દિવાળી આવે અને ઘૂઘરા બનાવવાનું મન ન થાય એવું તો બનતું જ નથી. ઘૂઘરા બનાવવાનું મન તો થાય છે, પરંતુ બહુ લપ લાગે છે. ઘણીવાર સારા નથી બનતા તો આપણે બનાવવાનું ટાળીએ છીએ અને બહાર વેચાતા લઈ લઈએ છીએ. પણ આજે આપણે પરફેક્ટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે પરફેક્ટ ઘૂઘરા બનાવીશું. તો ઘૂઘરા બનાવવા માટે મેં અહીંયા 2 કપ મેંદો લીધો છે. મેંદો ચાળીને સાફ કરીને લેવો ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે 2 ચમચી ઘી લેવાનું છે. ઘીનું મોણ આપવાનું છે. 2 ચમચી જ ઘી લેવાનું છે. પૂરી ફૂલ 2 ચમચી લેવાનું છે. 2 ચમચી આવી નહીં એટલે મેં થોડું પાછળથી ઘી ઉમેર્યું છે. 2 ચમચીથી વધારે ઘી લેવાનું નથી. 2 કપ માટે 2 ચમચી ઇનફ છે. 1 કપ હોય લોટ તો 1 ચમચી ઘી નાખવાનું, થોડું ચપટી મીઠું નાખવાનું છે. મીઠાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. જો તમે ઘીનું મોણ વધારે દઈ દેશો ને તો ઘૂઘરા તેલ વધારે પીસે એવું બનશે. એટલે 1 કપમાં 1 ચમચી જ ઘીનું મોણ આપવાનું છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મોણ મતલબ કે આપણે લોટને ઘીમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. આ રીતે મુઠ્ઠી પડતું થઈ જશે. અને તેલનું પણ મોણ આપી શકાય છે, પણ ઘીનું મોણ આપવાથી ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે અને સરસ ઘૂઘરા બનીને રેડી થતા હોય છે. તો ઘીનું મોણ આપવું ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ઘણીવાર આપણે ઘૂઘરા બનાવીએ છીએ તો તેલમાં છૂટા પડી જતા હોય છે, એવી બધી પ્રોબ્લેમ થતો રહે છે. પરંતુ તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ રીતે ઘૂઘરા બનાવશો ને તો તમારા ઘૂઘરા એક પણ ઘૂઘરો તેલમાં ખુલશે નહીં અને પરફેક્ટ બનીને રેડી થશે. આપણે અહીંયા એનો લોટ બાંધવાનો છે. લોટ થોડો કઠણ એટલે કે પૂરીનો લોટ હોય તેના કરતાં પણ થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો લોટ બાંધવા માટે હું અહીંયા તમને છેલ્લે કેટલું પાણી લઉં છું તે તમને બતાવીશ. 2/3 કપ જેટલું પાણી લીધું છે અને હવે કેટલું જોઈશે એ પાછળ તમને કહું છું. તો 2/3 કુલ અત્યારે 2/3 કપ લઈને બેઠી છું. તો એ રીતે લોટ બાંધી રહી છું. લોટ ઘણીવાર લોટના આધારે પાણી જતું હોય છે, તો વધતું ઓછું પણ આપણને ખબર પડી જ જતી હોય છે કે આ પૂરી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. તો 2/3 કપ મેં પાણી લીધું હતું, એમાંથી આટલું પાણી બચ્યું છે. દેખાય છે આટલું પાણી બચ્યું છે એટલે કે 2/3 કપથી થોડું અડધાથી થોડું વધારે પાણી ગયું છે. તો આપણે આપણા અંદાજ પ્રમાણે આ રીતે પૂરી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે છેલ્લે થોડું 2-3 ટીપા જેટલું ઘી નાખી તેને ચીકવીને સારી રીતે મિક્સ કરી તેના ઉપર થોડું ભીનું કપડું રાખીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યારબાદ હવે આપણે 1 ચમચી ઘી નાખવાનું છે અને ઘીમાં આપણે માવો શેકવાનો છે. આપણે બજારનો માવો વાપરી રહ્યા છીએ એટલે શેકવો ખૂબ જરૂરી છે. આ રીતે શેકીને બધી વસ્તુ લેશું તો ઘૂઘરા આરામથી 10-15 દિવસ સારા રહેશે, એને કશું થશે નહીં. અને બજારનો માવો હોવાથી તેને શેકવાથી ઘૂઘરાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. જો આપણે ઘરનો બનાવેલો માવો લેતા હોય તો એને શેકવાની કંઈ જરૂર પડતી નથી અને માવામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને શેકીશું. અહીંયા હું કુલ 200 ગ્રામ જેટલો માવો લઈ રહી છું. માવાને આપણે ઘી છૂટું થઈ જાય ત્યાં સુધી સરસ રીતે શેકવાનો છે. શેકેલા માવાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતે આપણે ધીમા ગેસે શેકવાનો છે. માવો બળે નહીં તેનું ધ્યાન રાખવાનું છે અને બહુ નહીં, ફક્ત 3-4 મિનિટમાં આપણો માવો શેકાઈને તૈયાર થઈ જશે. આપણો માવો શેકાઈ ગયો છે. આપણે તેને અલગ ડીશમાં લઈ લઈશું. તે માવો ઠંડો થઈ જાય એના માટે, ફટાફટ ઠંડો થઈ જાય તેના માટે આપણે એને છૂટો કરી દઈશું. તમે ચાહો તો ફ્રીજમાં પણ મૂકી શકો છો, પણ આ રીતે ખુલ્લો કરી દેશો અને બીજું બધું સાતળશું ત્યાં સુધીમાં તો આપણો માવો સરસ ઠંડો પણ થઈ જશે. પણ આ રીતે ફેલાવી દઈશું તો માવાને ઠંડો થતાં વાર નહીં લાગે. તો આપણે માવાને ઠંડો થવા છોડી દઈએ. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ લઈ લઈએ. અહીંયા હું બધા જ ડ્રાયફ્રૂટ્સ મુઠ્ઠી લઈ રહી છું. કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ, આ 4 ડ્રાયફ્રૂટ્સ લઈ રહી છું. તમે તમારી પસંદગી મુજબના ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. અને એનું પ્રમાણ પણ વધતું ઓછું કરી શકાય છે. તમને જે ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય તે લઈ શકાય છે, જે ના ભાવતા હોય સ્કીપ કરી શકાય છે. પ્રમાણ પણ વધારી શકાય છે, ઓછું કરી શકાય છે. અહીંયા ડ્રાયફ્રૂટ્સ કટ કરવા માટેની જે ખમણી આવે છે તે લીધી છે મેં, અને તેમાં હું તેને આમાં બદામની ને બધી કતરણ સરસ થઈ જતી હોય છે, એકદમ પાતળી. એના માટે હું આમાં કરી રહી છું.
બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે થોડા લઈ અને આ રીતે કરીશું. બદામ થઈ ગઈ છે, હવે કાજુ લઈ લેશું. તો આપણે દિવાળી આવે એટલે ઘૂઘરા બનાવવાનું મન થાય છે, પણ એમ બીક લાગે છે કે હારા બનશે, બહુ ટાઈમ જશે. પણ આ માપ ફોલો કરશો તો સરસ ઘૂઘરા બનીને રેડી થશે. અને હા, થોડો સમય લાગે છે ઘૂઘરા બનાવવામાં, પણ 2 વ્યક્તિ હશે તો ફટાફટ બની જશે. ઘૂઘરા બનાવતા કશી વાર નહીં લાગે. અને જો ખાવા જ છે તો સારા હાઇજીન રીતે બનેલા, આપણા ઘરમાં જ બનેલા કેમ ના ખાઈએ. બહારથી થોડા મોંઘા પણ મળતા હોય છે, તો આપણે ઘરે જ બનાવીએ અને ઘરે જ ઘરના લોકોને ખવડાવીએ, આપણે પણ ખાઈએ તો આનંદ પણ આવતો હોય છે. તો આ રીતે આપણે ફરી કડાઈમાં થોડું ઘી નાખીશું અને બધા જ ડ્રાયફ્રૂટ્સ આ રીતે શેકી લેવાના છે. તો બધા ડ્રાયફ્રૂટ્સ મેં ઉમેરી દીધા છે. તમે ઘી નાખ્યા વગર પણ શેકી શકો છો, પરંતુ ઘી નાખીને શેકવાથી ટેસ્ટ સારો થતો હોય છે અને થોડા વધારે ક્રન્ચી બની જતા હોય છે. કિસમિસ પાછળથી થોડી નાખી દીધી છે. તો આ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સને સારી રીતે શેકાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. ડ્રાયફ્રૂટ્સથી આ શેકેલા ડ્રાયફ્રૂટ્સથી એના સ્ટફિંગનું ટેસ્ટ ખૂબ જ સરસ ક્રન્ચીનેસવાળું અંદરથી થાય છે અને ખાવાની પણ મજા આવે છે. મને થોડી બદામ વધારે લાગતી હતી, તેથી મેં થોડી 4-5 જેવી બદામ છોડી છે. હવે ફરી આપણે ઘી નાખીશું 2 ચમચી જેટલું. તમે ચાહો તો આ બધી વસ્તુ એમનામ પણ શેકી શકો છો અને થોડા ઓછા ઘીમાં પણ શેકી શકો છો. તો અહીંયા હું સોજી, જે રવો સોજી આવે છે તે લઈ રહી છું. તે 1.5-2 કપ લઈ રહી છું. સોજીનું પ્રમાણ થોડું ઓછું કરવું હોય તો પણ ચાલે. તો સોજીને આપણે સારી રીતે શેકી લેવાની છે. યાદ રહે કે સોજી બળવી ના જોઈએ અને એકદમ બધું ખાસ યાદ રાખવાનું છે કે આ બધું જ આપણે સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે. ફ્લેમ ફાસ્ટ કરવાની નથી. આ રીતે સેજ સોજીનો કલર બદલાય અને સુગંધ બહાર આવવા માંડે અને લાલ કલર જેવો થાય ત્યાં સુધી આપણે સોજીને શેકવાની છે. તો સરસ આપણી દાણેદાર જે સોજી આવે છે એ રેડી થઈ ગઈ છે. આપણે તેને જે ડ્રાયફ્રૂટ્સ કાઢ્યા છે તે જ બાઉલમાં કાઢી લઈશું. તો આપણી સોજી પણ શેકાઈને રેડી થઈ ગઈ છે. બધું જ આપણું સામગ્રી શેકાઈ ગઈ છે અને ડ્રાયફ્રૂટ્સ પણ શેકાઈ ગયા છે. હવે આપણે ટોપરાનું જે છીણ આવે છે, સૂકા ટોપરાનું છીણ, એ મેં એડ કર્યું છે. તમે ચાહો તો ના નાખવું હોય તો પણ ચાલે, પણ ઘૂઘરામાં ટોપરાનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવતો હોય છે. તો મારું એવું માનવું છે કે જો બની શકે તો આ ટોપરાનું છીણ તો નાખવું જ. સ્ટફિંગની ક્વોન્ટિટી પણ વધી જતી હોય છે અને ટેસ્ટમાં તો ઘૂઘરાનો ટેસ્ટ તો ડબલ ગણો વધી જાય છે. તો ચોક્કસથી નાખવું જ. અને જો ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. આ રીતે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણો માવો પણ ઠંડો થઈ ગયો છે, તે એડ કરી દઈશું. યાદ રહેવું કે બધું જ વસ્તુઓ ઠંડી હોવી ખૂબ જરૂરી છે. ગરમ ગરમ કશું મિક્સ કરવાનું નથી. બધું જ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે અંદર મિક્સ કરીશું. તો શેકાયેલો માવો બિલકુલ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું. જો તમે આ માપથી ઘૂઘરા બનાવશો તો તમારા ઘૂઘરા એકદમ પરફેક્ટ બનશે. આપણને ઘૂઘરા બનાવવા થોડા અઘરા લાગતા હોય છે, પણ મિત્રો એકવાર બનાવીને ટ્રાય કરશો તો આપણને ખબર પડશે કે ખરેખર ખૂબ જ સહેલું છે, કશું અઘરું નથી. અને ટ્રાય કરવાથી અને બનાવવાથી આપણને ખુશી મળે છે, એ પણ કંઈક અલગ જ હોય છે. તો આ રીતે મને બાઉલ થોડું હલાવતા ફાવતું નહોતું, નાનું પડ્યું, એટલે હું હવે બીજા બાઉલમાં લઈ રહી છું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરવાનું છે. તો બધી જ વસ્તુ મેં બીજા બાઉલમાં લઈ લીધી છે, જેથી સારી રીતે મને મિક્સ કરતા ફાવે, એકબીજા સાથે મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે આપણે છેલ્લે લાસ્ટમાં ગળપણ ઉમેરવાનું છે. ગળપણમાં તમે બુરું ખાંડ કે ખાંડને દળીને પણ લઈ શકો છો અને સારી રીતે તેનો યુઝ પણ કરી શકો છો. તો સાકર અથવા તો ગોળનો પાવડર પણ લઈ શકાય છે. અહીંયા હું 1/3 કપ જેટલી જે બુરું ખાંડ આવે છે તે લઈ રહી છું. 2/3 કપ છે ખાંડ, તે લઈ રહી છું. આટલી ખાંડ કે સાકર તમે લેશો તો જેના ઘરમાં ગળપણ ખવાતું હશે તેને મોડા લાગશે, તો તમારે થોડી વધારે લેવી. અને આ સમયે જો એવું લાગે કે ચાખી લેવું થોડું સ્ટફિંગ અને ખબર પડે કે થોડું મોડું છે, તો થોડી વધારે, દિવાળી પર આપણે મીઠાઈ થોડી વધારે ખવાઈ જતી હોય છે,
એટલે આપણે ઘરે બનાવીએ છીએ તો આપણી ઈચ્છા મુજબ, આપણી પસંદગી મુજબ આપણે ગળ પણ નાખી શકીએ છીએ. એટલે જો તમને ગળ પણ વધારે ખાવું હોય તો તમે થોડી ખાંડ વધારે પણ લઈ શકો છો. તો આ રીતે આપણો લોટ સરસ ચીકવાઈ ગયો છે. તેના એક સરખા ગુલ્લા કરી લીધા છે. હવે આપણે એક પૂરી વણવાની છે. તમે મોટી રોટલી વણીને વાટકાની ગોળ શેપમાં પણ કાપીને પૂરી બનાવી શકો છો, પણ હું એક એક પૂરી બનાવી રહી છું. તો આ રીતે આપણે પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવી આપણે પૂરી બનાવીને રેડી કરવાની છે. તો હવે આપણે તેમાં 1 ચમચી ભરીને સ્ટફિંગ લઈશું. ઘરે બનાવવાનો એ જ ફાયદો હોય છે કે આપણી ઈચ્છા મુજબની વસ્તુ આપણે બનાવી શકીએ છીએ. જેટલું સ્ટફિંગ નાખવું હોય એટલું ઉમેરી શકીએ છીએ. જો બહાર લેવા જઈએ તો જે રેડી હોય એ જ લેવું પડતું હોય છે. તો આ રીતે આપણે થોડું વધારે પ્રમાણમાં સ્ટફિંગ નાખીને, અને આપણે ઉતાવળમાં ભૂલી જતા હોઈએ છીએ ખાસ તો આ પાણી લગાવવાનું. તો તેની ચારેય બાજુએ પાણી લગાવવું ખૂબ જ જરૂરી છે. પાણી લગાવશો તો તમારું ઘૂઘરું ક્યારેય તેલમાં ખુલશે નહીં અને સરસ રીતે બનીને તૈયાર થશે. તો પાણી લગાવવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો લોટ સુકાઈ ગયો હોય તો ખુલી જવાની શક્યતા છે. એટલે પાણી લગાવવું અને તેના બંને છેડા આ રીતે ખેંચીને ફિટ કરી દેવા ખૂબ જ જરૂરી છે. આ રીતે પાણી લગાવશો ને તો ક્યારેય નહીં ખુલે. તો મારા હાથ થોડા ભીના છે એટલે પાછું પાણીવાળું કરી પછી હાથ લૂછી આ રીતે તેને પેક કરી દેવાનું છે. હવે તમે આને મોલ્ડમાં પણ આપણે કરી શકીએ છીએ. જે ઘૂઘરા બનાવવાનું આવે છે એમાં પણ બનાવી શકાય છે, પણ હાથેથી બનાવવાની મજા આવતી હોય છે. મને તો ઘૂઘરા હાથેથી વાળવાના ખૂબ જ ગમે છે, એટલે હું હાથેથી જ તેને શેપ આપી રહી છું. તો આ રીતે એક તેની બોર્ડર આવી રીતે વાળવાની છે ને પિંચ કરવાનું છે, વાળવાની છે, પિંચ કરવાનું છે. આ રીતે એક ધીમે ધીમે એક સાઈડ વાળતું જવાનું છે અને પિંચ કરતું જવાનું છે. કંઈ ખાસ નથી, તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને પણ થઈ જશે. આપણે આ રીતે બનાવીએ ને તો બહુ મજા આવે છે અને સારું પણ લાગતું હોય છે. મને મોલ્ડમાં બનાવવા નથી ગમતા, માટે હું આ રીતે જ બનાવી રહી છું. તો આ રીતે વાળતું જવાનું છે ને દબાવતું જવાનું છે. જે આપણને છેલ્લે લોટ થોડો વધારે લાગે તો એને કાઢી લઈશું અને તેને ત્યાં ફરી શેપ આપી દઈશું, દબાવીને પેક કરી લઈશું. તો સરસ મજાનો લુકમાં પણ સરસ એવો આપણો ઘૂઘરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે વાળતા ન આવડે તો આપણે બીજી રીતે પણ બનાવીએ, બીજી રીતે પણ મોલ્ડ વગર કેવી રીતે ઘૂઘરો બનાવવો તે જોઈએ. તો આ રીતે આપણે સ્ટફિંગ નાખી દીધું છે. પેલો ઘૂઘરો બનાવ્યો તે જ રીતે બોર્ડર પર પાણી નાખી અને તેના બંને પાર્ટ ભેગા કરી દબાવી આપણે કરવાનું છે. મિત્રો, તમને મારી રેસીપી ગમતી હોય, મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે લાઈક અને શેર પણ કરવાનું ભૂલશો નહીં. તો આ રીતે આપણે બંને છેડાને ભેગા કરી દબાવી દેવાના છે. તો આ રીતે આપણો કોઈ પણ ઘૂઘરા બનાવો, ઉતાવળ હોય અને પાણી લગાવવાનું ભૂલાય નહીં તે ખાસ યાદ રાખજો. અને આ રીતે આપણો ઘૂઘરો પેક થઈ ગયો છે. હવે આપણે કાંટા ચમચી લેવાની છે ને કાંટા ચમચીથી આ રીતે તેની કિનારી પર આ રીતે શેપ આપવાનો છે, યાની કે પ્રેસ કરવાની છે, એટલે શેપ આપોઆપ આવી જશે. અને આપણે જે મોલ્ડમાં બનાવીએ છીએ ને તેમાં આવો શેપ બનતો હોય છે. તો આ રીતે આપણો કાંટા ચમચીવાળો ઘૂઘરો પણ બનીને તૈયાર છે. બીજા ઘૂઘરા બનીને તૈયાર છે. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને મેં અહીંયા જોઈ લીધું છે કે તેલ ગરમ થયું કે નહીં. થોડો લોટ નાખીને આપણે જોઈ લેવાનું છે કે તેલ ગરમ થયું છે કે નહીં, અને પછી આપણે બધા જ ઘૂઘરા તેમાં તળવા માટે નાખી દઈશું. અહીંયા તેલનું ટેમ્પરેચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તેલનું ટેમ્પરેચર ખૂબ જ હાઈ ના હોય તેનું ધ્યાન રાખવાનું છે, નહીંતર ઘૂઘરા ફટાફટ લાલ થઈ જશે, અંદરથી કાચા રહેશે એવું બને, અને બબલ્સ પણ વધારે ઘૂઘરા પર આવી જાય એવું બને. એટલે મીડિયમ ટેમ્પરેચર રાખવાનું છે અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ આપણે બધા જ ઘૂઘરાને તળી દેવાના છે. તો આ રીતે આપણા ઘૂઘરા તળીને તૈયાર છે. આપણે નાખીશું, એક સાઈડ તળાઈ જશે એટલે આપોઆપ જ ઉપર આવી જશે. અને ધાર પલટાવી આપણે આ રીતે એકવારના આપણા ઘૂઘરા તળાઈ ગયા છે. હવે આપણે બીજા ઘૂઘરા એમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે તળી લઈશું. તો તમારા ઘૂઘરા જો સારા ના બનતા હોય તો એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. ખૂબ જ સરસ રીતે આપણા ઘૂઘરા બનીને તૈયાર થશે. અને દિવાળી જેવા તહેવાર પર તો અચૂકથી આપણે ટ્રાય કરવા જ જોઈએ, જેથી આપણને ખુશી મળે કે કંઈક બનાવ્યું, કંઈક કર્યાનો આનંદ પણ મળે. તો આ રીતે આપણા ઘૂઘરા બનીને
રેડી થઈ જાય છે. તો તેને સારી રીતે તળવા પણ ખૂબ જ જરૂરી છે. બંને સાઈડથી સ્લો ફ્લેમ પર જ તળવાના છે. તો બીજી વારના પણ આપણા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. તો ફટાફટ બની જાય છે. કાંઈ એટલી બધી વાર પણ નથી લાગતી, ઝંઝટ પણ નથી. જો તેલ પણ એકદમ ચોખ્ખું દેખાય છે, કશું જ ખુલ્યું, એક પણ ઘૂઘરો ખુલ્યો નથી. સરસ એવા આપણા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. થેન્ક યુ ફોર વોચિંગ. બાય બાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.